હાલો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ। જો આપણું રાઈસ પોટેટો સાબુ બનવા માટે આપણો બેઝ વગડવા મૂકી દીધો છે। તમે જોઈ શકો છો 4 તપેલા આપણા ચૂલા ઉપર ચડાવી દીધા છે। અને આ બાજુ જો ગોટ મિલ્ક છે, આ બાજુ ટ્રાન્સફર મિલ્ક સુધારેલો છે। બે આપણે મિક્સ કરીને આજે બનાવવાના છે સાબુ। અને બાકી તો તમને ખબર જ છે કે આપણા બધાય સાબુ એકથી એક ચડિયાત આવે છે। આ છે બીટનો સાબુ, આ છે આપણું શેમ્પૂની બોટલ, આ બાજુ છે કેસુડા જ છે ને એ, હા આ છે કેસુડાના સાબુ। પછી આ બાજુ પણ કેસુડાના સાબુ છે, અહીંયા પણ કેસુડાના, અહીંયા કેસુડાના, અહીંયા કેસુડાના, હા કેસુડા થઈ ગયા છે। અહીંયા કેસુડા, અહીંયા કેસુડા, અહીંયા કેસુડા। આ છે બીટના સાબુ, આ છે ડિટેન સાબુ, સોરી આ પણ ડિટેન સાબુ, અને આ છે આપણા રાઈસ પોટેટો। હવે આપણી પાસે રાઈસ પોટેટો સાબુ 2 બોક્સ જ પડ્યા છે અને થોડાક અહીંયા પડ્યા છે, બસ પૂરું। આપણી પાસે રાઈસ પોટેટો સાબુ બિલકુલ પૂરા થઈ ગયા છે, એટલે આપણે આજે રાઈસ પોટેટો બનાવવાના છે। કેમ કે મારે રાઈસ પોટેટો ને ડિટેન સાબુનું અને લીમડાનું આ 3નું હાઈએસ્ટ સેલિંગ છે, અને લગભગ લોકો જેટલા લઈ ગયા છે એ બધાને સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે। આ જો આપણો લીમડાનો સાબુ છે, આ કેસુડાનો સાબુ છે, આ ડિટેન સાબુ છે, આ રાઈસ પોટેટો સાબુ છે, અને આ છે બીટનો સાબુ, બરાબર છે। હવે કયો સાબુ શું કામ કરે છે એ તમને સમજાવી દઉં। આ છે બીટનો સાબુ, એકદમ ટોનર જેવું કામ કરે છે, ફ્રેશનેસ ફિલિંગ આપે છે, અને તમને બહુ રિલેક્સ થશો તમે આ સાબુથી વોશ કરશો એટલે તમને એમ થશે કે જાણે થાકોડો ઉતરી ગયો છે। આ છે કેસુડાનો સાબુ, જે નાના બાળકો માટે સ્પેશિયલ છે, બહુ સારું રિઝલ્ટ આપે છે અને બહુ સરસ છે। આવું બા એમને કહો। અને આ છે લીમડાનો સાબુ, જે સ્કિનમાં કંઈ પણ પ્રોબ્લેમ હોય ને દવાથી ફેર ન પડે હોય ને એ લોકોના લીમડાના સાબુથી ફેર પડે છે। આ છે આપણો ડિટેન સાબુ, જે ડીપમાંથી સ્કિનને ક્લીન કરે છે, નાની મોટી પિગમેન્ટેશન દૂર કરે છે। આ છે રાઈસ પોટેટો સાબુ, જે સ્કિનને વ્હાઇટ અને ટાઈટ કરે છે। તો તમારે નાનું દેખાડવું હોય ને તો અવશ્ય તમે રાઈસ પોટેટો સાબુ વાપરો। આ છે આપણા 5 જાતના સાબુ, જે તમે જોઈ શકો છો। અને તમારે કોઈને પણ કોઈ પણ સાબુ લેવા હોય તો આપણા ડિસ્પ્લે ઉપર નંબર આપું છું, એમાં ફોન કે મેસેજ કરી શકો છો। અને હા, નવા તમે મારી ચેનલમાં આવ્યા હોય તો મહેરબાની કરીને સબસ્ક્રાઈબ કરવાનું પાછા ભૂલતા નહીં હો। કેમ કે ગુજરાતી સિવાલા કાંઈ ઘટે નહીં, ઘટે તો જિંદગી ઘટે, બાકી કાંઈ ન ઘટે।